ઘરમાં આરતી તો રોજ થાય છે, પણ શું તમે સાચી દિવ્ય ગુંજનો અનુભવ કર્યો છે ક્યારે? ઘણા ઘરમાં આરતી થાય છે, પણ મંદિર જેવી ભાવ અને ગુંજનો અનુભવ નથી થતો. તો હવે અનુભવ શક્ય છે. રજૂ કરીએ અભિઝાલક, જે તમારી આરતીને વધુ બનાવશે દિવ્ય અને ભક્તિમય. આમાં મળે છે પ્યોર લેધર ડ્રમ, જે તમને આપે છે સ્પષ્ટ અને મધુર ધ્વનિ. પંચધાતુ પ્યોર કાસાબેલ, જે ઘરમાં ફેલાવે પવિત્રતા. બ્રાસ ઝાલર, જે દરેક તાલ સાથે ભક્તિની ગુંજ વધારે છે. ભગવાનનું સુંદર કટિંગ અને હા, સ્ટ્રોંગ એલોય મેટલ બોડી, જે બનાવે છે રોયલ અને લોંગ લાસ્ટિંગ. સાથે મળે છે 2 યર પીસ ટુ પીસ રિપ્લેસમેન્ટ ગેરંટી, કારણ કે આમનું ઘરનું જ મેન્યુફેક્ચરિંગ છે. જો તમે પણ ઈચ્છો છો કે ઘરમાં દરરોજ મંદિર જેવી આરતી થાય, તો નીચે આપેલા નંબર પર આજે જ કોન્ટેક્ટ કરો અને સંપૂર્ણ માહિતી મેળવો.